हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं परफेक्ट गोळना माप साथे गळ्या थेपलानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो गळ्या थेपला बनाववा माटे मैं अहीं 1 कप गोळ लीधो छे, जेने आपणे एक वासणमां लई लेशुं और हवे 1 कप गोळ सामे अर्धो कप जेटलुं पाणी नाखवानुं छे। अहीं खास याद राखवुं, गोळ जेटलो ल्यो एना करતાં अर्धुं पाणी छे लेवानुं छे। हवे एने गैस पर राखी अने हाई गैसनी फ्लेम पर गोळ छे ए मेल्ट थाय त्यां सुधी गरम करवानुं छे। तो गोळ छे एकदम मेल्ट थई गयो छे, गैस बंध करी दईए अने हवे आ गोळवाळुं पाणी छे ने ठंडू करी लेशुं। तो 5 થી 10 मिनिट पछी पाणी एकदम ठंडू थई गयुं छे। तो हवे लोट बांधीशुं। तो अहीं एक बीजुं वासण लेशुं, जेमां आपणे 1 कप गोळ लीधो छे तो एनी सामे आपणे 2 कप घऊंनो झीणो लोट लेशुं अने हवे एमां 1 टीस्पून जेटला सफेद तल, हाफ टीस्पून जेटलो एलचीनो पाउडर आमां खूब ज सरस लागे छे अने 1 टेबलस्पून जेटलुं घी उमेरीशुं। गळ्या थेपलामां तेलना मोण करતાં घीनुं मोण छे वधारे सरस लागे छे। हवे मिक्स करी लेशुं अने त्यारबाद जे गोळवाळुं पाणी आपणे तैयार कर्युं हतुं एने धीरे धीरे नाखता जई अने सॉफ्ट लोट बांधी लेवानो छे। जे आपणे पाणी बनाव्युं छे ए परफेक्ट माप छे। जे आपणे 2 कप लोट लेशुं एमां बधुं ज पाणी समाई जशे। तो लोट बंधाईने तैयार थई गयो छे। तमे जोई शको छो रोटलीनी जेम ढीलो ज लोट बांध्यो छे। हवे आपणे અહીં 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી અને એને 5 થી 7 મિનિટ માટે કૂણવી લેવાનું છે। ગળ્યા થેપલાના લોટને રેસ્ટ આપવાની જરૂર નથી, એટલા માટે અહીં આપણે 5 થી 7 મિનિટ સારી રીતે કૂણવી અને લોટને એકદમ સોફ્ટ અને લીસો બનાવી લેશું અને ત્યારબાદ આપણે આમાંથી ડાયરેક્ટ લુઓ લઈ અને થેપલા વણવાના છે। તો લોટ કૂણવાઈને તૈયાર થઈ ગયો છે। તો ગળ્યા થેપલા બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝનો લુઓ લીધો છે, જેની આપણે પહેલાં તો એક પાતળી અને નાની રોટલી વણી લેશું અને હવે રોટલીને નીચેની સાઈડથી ભેગી કરી અને લુઓ બનાવવાનો છે। આવી રીતે લુઓ બનાવવાથી જે કિનારી છે થેપલાની ફાટતી નથી। તો બસ હવે આપણે આવી રીતે લુઓ તૈયાર કરી લીધો છે। હવે આપણે એક મીડિયમ થિકનેસવાળું થેપલું વણી લેશું। ગળ્યા થેપલા છે એકદમ થીક પણ નથી હોતા અને એકદમ પતલા પણ નથી હોતા, તો એને મીડિયમ થિકનેસવાળા વણવાના છે। તો આ થેપલું વણાઈને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આ થેપલાને શેકી લેશું। તો અહીં મેં એક તવો મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લીધો છે। ગળ્યા થેપલાને તવો એકદમ ગરમ થાય ત્યારબાદ જ નાખવા અને હવે આને એકાદ મિનિટ માટે સેટ થવા દેશું અને ત્યારબાદ એને પલટાવી લેશું। પલટાવ્યા બાદ તમે જોઈ શકો છો કે લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી ડિઝાઇન પડી ગઈ છે। તો અહીં 1 ચમચી જેટલું ઘી છે એ રાખી દેશું, તમે તેલ પણ લઈ શકો, પણ ગળ્યા થેપલા ઘીમાં સરસ લાગે છે। તો હવે એક સાઈડ આવી રીતે શેકી અને હજી 1 મિનિટ માટે શેકાવા દેશું અને ત્યારબાદ પલટાવીને બીજી સાઈડ પણ ઘી લગાવી દેશું અને આવી રીતે બંને સાઈડ આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા શેકી લેવાના છે। તો આપણા ગળ્યા થેપલા તૈયાર થઈ ગયા છે। આપણે એને લઈ લેશું અને આ જ રીતથી બીજા બધા થેપલા તૈયાર કરી લેવાના છે। અને આ ગળ્યા થેપલા છે એને ઉપરથી પણ આપણે ઘી લગાવીને સર્વ કરીશું અને સાથે પણ ઘી જ પીરસવામાં આવે છે। આપણા પરફેક્ટ માપ સાથે ગળ્યા થેપલા તૈયાર છે અને ગળ્યા થેપલાની સાથે જે મેથીના થેપલા છે એની રેસીપી તમારે જોવી હોય તો મેં લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે જોઈ શકો છો। આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।